Namaste students, in last lecture we have learned the processing method and how software engineer can plan their development and identify the methods due to this processing method. Okay, in this unit we have learned different types of models that are used in development session. Okay, that is what are the software development models that we have a process solving loop that we have learned in last lecture. Okay, and how the process model loop is used and where it is used, that is we have learned in last session, and on the basis of that we have classified or categorized the processing model in two categories. That is, first one is linear sequential model and second one is iterative model. Okay, on the basis of that iterative model and sequential model, which model is called linear sequential model and which model is called iterative model, that list we have given in last session. Okay, and on the basis of that, first of all I would like to give the definition of what is linear sequential model. Okay, linear sequential model, that suggests you a systematic and sequential approach, step by step approach to software development or software engineer. It starts with the system level, that is from the beginning to end, system level, and process through communication, planning, modeling and deployment, that is a integration. Okay, this one is the oldest paradigm of the software system. Okay, software process, linear sequential process છે એ જૂની process છે. સૌથી પહેલા જ્યારે process identify થઈ ત્યારે આ વસ્તુ use થઈ હતી. Okay, so let's start with that. We will learn today only the waterfall model one only. There are six different type of process model. On the basis of that, today we will learn only waterfall model, and that is categorized beyond the linear sequential model. That's why I have first of all given the what is linear sequential model. So linear sequential model is our basic model and it is give us a sequential approach, systematic approach, step by step approach. ઓકે, તમે કાંઈ પણ મોડેલમાં જે કાંઈ ફેઝિસ કે જે કાંઈ સ્ટેપ્સ કરશો એ બધા સ્ટેપ્સ છે સિક્વન્સમાં જ ફોલો થશે. ઓકે, એટલે એ લિનિયર સિક્વન્શિયલ મોડેલ છે અને વોટરફોલ મોડેલ છે એના બેઝિસ ઉપર ડેવલપ થયેલું છે, એના બેઝિસ ઉપર વર્ક કરે છે. ધેટ્સ વાય ઇટ ઇઝ અ લિનિયર સિક્વન્શિયલ મોડેલ દેટ વી હેવ સીન ઇન ધીસ નેક્સ્ટ સ્લાઇડ. વોટ ઇઝ ધેટ આઈ હેવ explain you, that is again linear sequential model suggest a systematic sequential approach to software development that begins at the system level and progresses through the analysis, design, coding, testing and support. Okay, that means કે સિસ્ટમેટિક આ બધા એક બાય એક પછી એક સ્ટેપમાં ફોલો કરવાનું છે, એ આપણા સિસ્ટમના લેવલ છે. અને આજે આપેલું છે ડેવલપમેન્ટ ક્યાંથી સ્ટાર્ટ થાય, તો કે એ જ્યારે બિગિન થાય ત્યારથી જ, વેરી ફર્સ્ટ લેવલથી. તો એ પ્રોસેસ કઈ પ્રોસેસ યુઝ કરવાની, તો કે એસટીએલસીની પ્રોસેસ યુઝ કરવાની છે. આ જે પ્રોસેસ છે એ જે ધેટ પ્રોસેસ આર ધીસ વન ઇઝ એનાલિસિસ, ડિઝાઇન, કોડિંગ, ટેસ્ટિંગ એન્ડ સપોર્ટ. ધીસ ઓલ આર અવર એસટીએલસી ફેઝિસ. અને આ એસટીએલસી ફેઝિસની જ પ્રોસેસ ફોલો કરવાની છે અને એ સિક્વન્સમાં ફોલો કરવાની છે. દેટ્સ વાય એ લિનિયર સિક્વન્શિયલ મોડેલ. ઓકે, વોટરફોલ ઇઝ રિફર ટુ એઝ અ લિનિયર સિક્વન્શિયલ લાઈફ સાયકલ મોડેલ.
ओके, एने लीनियर सिक्वेंशियल मॉडल पण कहेवાય છે, ક્લાસિફિકેશન મોડેલ પણ કહેવાય છે, ક્લાસિફાઈ લિનિયર મોડેલ પણ કહેવાય છે. ઓકે, ઇટ ઇઝ ઓલ્સો રિફર ટુ એઝ લિનિયર સિક્વન્શિયલ લાઈફ સાયકલ મોડેલ. ઓકે, દેટ મીન્સ ઇટ ઇઝ વેરી સિમ્પલ ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ યુઝ. એ બહુ સિમ્પલ છે અને યુઝ કરવું પણ ઇઝી છે. એટલે જ એ વેરી ફર્સ્ટ સિસ્ટમ પ્રોસેસ કહેવાય છે. ઇટ ડિવાઈડ સોફ્ટવેર ડેવલપમેન્ટ ઇન ટુ પ્રીડિફાઇન્ડ ફેઝ. ડેવલપમેન્ટ છે એને પહેલાં જ ડિફાઇન કરેલા ફેઝમાં, એટલે તમારે ફેઝ પહેલાં ડિફાઇન કરી દેવાના, પછી જ તમે સિસ્ટમમાં હોય. તમે ફેઝ પર આવી ગયા ને પછી શું કરવાનું છે તમને ન ખબર હોય તો તમારી જે પ્રોસેસ છે એ ત્યાંથી સ્ટોપ થઈ જાય. દેટ્સ વાય એ પ્રીડિફાઇન્ડ ફેઝિસ કહેવાય છે. ઓકે, ઇચ ફેઝ મસ્ટ બી કમ્પ્લીટેડ બિફોર ધ નેક્સ્ટ ફેઝ કેન બિગિન વિથ નો ઓવરલેપ બિટવીન ધ ફેઝિસ. તમારા જે ફેઝ છે એ બધા જ ફેઝિસ છે એ એક પછી એક કમ્પ્લીટ થાય. એનાલિસિસ કમ્પ્લીટ થાય પછી જ ડિઝાઇન ચાલુ થાય, ડિઝાઇન કમ્પ્લીટ થાય પછી જ કોડ ચાલુ થાય, અને પછી જ ટેસ્ટિંગ ચાલુ થાય. હવે ડિઝાઇન ડ્યુરેશનમાં શું કરવાનું છે બધું વર્ક પહેલેથી ડિફાઇન કરીને જ રાખવું પડે, તો જ એ વસ્તુ જે છે એ તમે ફાઇન્ડ આઉટ કરી શકો. ઓકે, તો દેટ્સ વાય ઇટ નેક્સ્ટ ફેઝ ત્યારે જ બિગિન થાય જ્યારે એ ફર્સ્ટ ફેઝ છે એ ફેઝ છે કમ્પ્લીટ થાય, અને ઓવરલેપ ક્યારેય થાય નહીં. એટલે એવું ન બને કે સેકન્ડ આગળનો ફેઝ છે એ એનો લાસ્ટ સ્ટેજ ઉપર છે ને આપણે નેક્સ્ટ સ્ટેજ ચાલુ કરી દે, નહીં એ વસ્તુ નહીં થાય. કમ્પ્લીટલી પ્રીવિયસ ફેઝ કમ્પ્લીટ થઈ જાય પછી જ નેક્સ્ટ ફેઝ ચાલુ થાય. વોટરફોલ મોડેલ ઇઝ ધ અર્લીએસ્ટ SDLC અપ્રોચ ધેટ વોઝ યુઝડ ફોર સોફ્ટવેર ડેવલપમેન્ટ. બહુ પહેલાં યુઝ થતો હતો, નાવડેઝ એના પછી ઘણા બધા પ્રોસેસ મોડેલ છે એ ડેવલપ થઈ ગયા છે પછી એ યુઝ થઈ જાય. બટ વી ઓલ્સો સે ધ ઓલ્ડ ઇઝ ગોલ્ડ, જૂનું છે એટલું જ સોનું છે. જેટલું પહેલાંનું યુઝ કરશો એ બધું પ્રોપર જ હોય છે, અને એના ઉપરથી તમને હર્ડલ્સ અને અપ્રોચીસ છે એ પ્રોપર આવે. દેટ્સ વાય વી વિલ યુઝ ધીસ વોટરફોલ મોડલ રાઇટ નાવ ઓલ્સો. ઇટ વોઝ ઇન્ટ્રોડ્યુસ્ડ ઇન 1970 બાય વિન્સન રોયસે 1917માં એનું બનાવેલું છે. ઓકે, તો દેટ ઇઝ ઇન્ટ્રોડ્યુસ્ડ ઇઝ ધીસ વન. ઓકે, નેક્સ્ટ વન, ઇટ ઇઝ વોટરફોલ અપ્રોચ. હોલ પ્રોસેસ ઓફ સોફ્ટવેર ડેવલપમેન્ટ ઇઝ ડિવાઇડેડ ઇન ટુ સેપરેટ ફેઝિસ. આખા આખા એના પ્રોસેસ છે ને, જેમ SDLCમાં ફેઝિસ છે 8 ફેઝિસ છે, એવી રીતે વોટરફોલ મોડેલમાં પણ એના ફેઝિસ છે એ ડિવાઈડ કરેલા છે. ઇન ધીસ વોટરફોલ મોડેલ ટિપિકલી ધ આઉટકમ ઓફ વન ફેઝ એક્ટ્સ એઝ ધ ઇનપુટ ફોર ધ નેક્સ્ટ ફેઝ સિક્વન્શિયલી. કારણ કે એ સિક્વન્શિયલ વર્ક કરે છે, એટલે એવી જ રીતે એના ફેઝ ડિવાઈડ કરેલા છે કે પહેલા ફેઝનું આઉટપુટ બીજા ફેઝના ઇનપુટમાં આવે, તો જે સિક્વન્સમાં આવે, તો જે સિરીઝમાં આવે, સ્ટેપ બાય સ્ટેપ એવી જ રીતે એને મૂકેલું છે. ઓલ ધીસ ફેઝિસ આર કાસ્કેડેડ ટુ ઈચ અધર, ઇન વિચ પ્રોસેસ ઇઝ સીન એઝ ફોલોઈંગ સ્ટેડીલી ડાઉનવર્લ્ડ જસ્ટ લાઈક અ ટેપ ઓફ વોટર. ધેટ ઇઝ થ્રુ ધ ફેઝિસ. ઓકે, આ ફેઝિસમાં અપ ટુ ડાઉન જતું જવાનું છે. એટલે જે પહેલો ફેઝ છે એને આપણે અપ લેવલ ઉપર લેવાનું છે, અને જે છેલ્લો ફેઝ છે એને નીચેના લેવલ ઉપર. એટલે આપણે વોટરનું ટેપ છે, વોટર ટેપ આપણે ઓન કરીએ તો પાણી છે શું થાય, તમે પગ સ્ટેપ્સ ઉપર ઊભા છો અને સૌથી 10 નંબરના સ્ટેપ્સ ઉપરથી તમે વોટરને ટેપ છે એ ઓન કરો છો, તો પાણી શું થશે, ફર્સ્ટ સેકન્ડ થર્ડ ફોર્થ એમ અપ ટુ 0 લેવલ સુધી આવશે. સેમ વે અપ લેવલ ઉપરથી સ્ટાર્ટ કરવાનું છે, એટલે ત્યાં આપણો ફર્સ્ટ ફેઝ છે, અને એ ફર્સ્ટ SDLCનો પહેલો ફેઝ દેટ ઇઝ એનાલિસિસ, એ આપણો ફર્સ્ટ ફેઝ છે. એ આપણો સ્ટેપ્સના 10th સ્ટેપ ઉપર છે, પછી એના એક પછી એક નીચે આવતા જાઓ અને લાસ્ટ પેજ ઉપર આપણું એ પૂરો થાય છે. ઓકે, તો દેટ્સ વાય એને ડાઉનવર્ડ જાય છીએ, એટલે એને વોટરફોલ મોડેલ કહેવાય છે. નેક્સ્ટ ફેઝ ઇઝ સ્ટાર્ટેડ ઓનલી આફ્ટર ડિફાઇન્ડ સેટ ઓફ ગોલ આર અચીવડ ફોર પ્રીવિયસ ફેઝ એન્ડ ઇટ ઇઝ સાઇન્ડ ઓફ, સો ધ નેમ વોટરફોલ મોડેલ. પહેલું ફેઝ જ્યારે નેક્સ્ટ ફેઝ ચાલે ત્યારે જ ચાલુ થાય, એટલે કે પહેલું પેજ મેં ફેઝ ચાલુ કર્યું રિક્વાયરમેન્ટ ગેધરિંગનું. હવે એમાં બધા જ ગોલ મારા, જેટલા સ્પેસિફિકેશન છે, યુઝર્સ છે, જેટલી નીડ્સ છે, આ બધી જ વસ્તુ હું કલેક્ટ કરી લઉં ને પ્રોપરલી થઈ જાય પછી જ નેક્સ્ટ ફેઝમાં જવાનું. એ પહેલાં નેક્સ્ટ ફેઝ અને એ ફેઝ સાઇન ઓફ થઈ જાય કમ્પ્લીટલી
ક્લિયર થઈ જાય પછી જ નેક્સ્ટ ફેઝમાં જવાનું. દેટ્સ વાય ઇટ્સ નેમ કોલ અ વોટરફોલ મોડલ. ઓકે, નેક્સ્ટ વન, દિસ વન ઇઝ ધ વોટરફોલ ડાયાગ્રામ. દેટ ઇઝ સ્ટેપ બાય સ્ટેપ અપ્રોચ એન્ડ દિસ ઇઝ ટેપ ઓફ વોટર વેર યુ સ્ટાર્ટ ફ્રોમ હિયર. ઓકે, દેન ફર્સ્ટ સ્ટેજ, સેકન્ડ સ્ટેજ, થર્ડ સ્ટેજ, ફોર્થ સ્ટેજ, દિસ ઇઝ જસ્ટ લાઇક અ ટેપ, ટેપ ઓફ વોટર, રાઇટ? દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ અ વોટરફોલ મોડલ. ઓકે, પાણીનો નળ ચાલુ કર્યો હોય એવી રીતે ઇન ગુજરાતી વેરી સિમ્પલ લેંગ્વેજ, નળ ચાલુ કરો છો એટલે એ નળ અહીંયા બકેટ રાખે છે, ત્યાંથી બકેટ છે એ થોડીક કાણાવાળી છે તો ત્યાંથી સીધું આ એને બકેટમાં પાણી પૂરું થાય એટલે એમાંથી પાણી આમાં આવશે, આખી ઓવરફ્લો થઈ જાય બકેટ, રાઈટ? ઓવરફ્લો થઈ જાય એટલે શું થશે, પાણી બધું બહાર જશે, એ પાણી ક્યાંથી, અહીંયાથી આમાં આવશે, રાઈટ? એ બકેટમાં હોલ, બકેટનું દેટ મીન્સ કે ફૂલ ઓફ બકેટ ઇઝ અવર ગોલ અચીવમેન્ટ. ઓકે, તો એ અચીવ થઈ જાય પછી તમારે નેક્સ્ટ ફેઝમાં જવાનું છે. તો ધીસ આર ધ ફેઝિસ ફોર, આપણે આગળ જ વાત કરી હમણાં કે વોટરફોલ મોડેલના હોલ પ્રોસેસ છે એને ડિફરન્ટ ડિફરન્ટ ફેઝિસમાં ડિવાઈડ કરેલી છે. તો આ બધા એના ફેઝિસ છે. પહેલો ફેઝ છે રિક્વાયરમેન્ટ એનાલિસિસ, સેકન્ડ ફેઝ સિસ્ટમ ડિઝાઇન, થર્ડ ફેઝ ઇમ્પ્લિમેન્ટેશન, ફોર્થ ફેઝ ટેસ્ટિંગ, ફિફ્થ ફેઝ ડિપ્લોયમેન્ટ એન્ડ લાસ્ટ ફેઝ ઇઝ મેન્ટેનન્સ. ઓકે, now we are going to this phases individually how it works. Okay, that will be in next slide. That is sequential phases in waterfall model are, first one is requirement gathering and analysis. apro first phase e jeto requirement gathering. Okay, to ema su karvanu che, what are the work possibilities are there at this stage, all possible requirement of the system to be developed are captured in the phase and documented in requirement specification document. Okay, બધા જ રિક્વાયરમેન્ટ સિસ્ટમમાં ડેવલપમેન્ટ માટે જેટલી બી રિક્વાયરમેન્ટ યુઝરે આપેલી છે એ બધાને ભેગા કરવાનું છે. કઈ કઈ રિક્વાયરમેન્ટ છે એને આખું લિસ્ટ આઉટ કરવાનું છે. ઓકે, પછી એને ડોક્યુમેન્ટેશન ફોર્મેશનમાં મૂકવાનું છે કે આ ફંક્શનાલિટી છે એમાં આ ફંક્શન યુઝ થઈ શકે છે, અને રિક્વાયરમેન્ટ તમારી પાસે ઓલરેડી શું છે, આ બધી વસ્તુને ક્યાંથી તમે એને લેશો, તમારી પાસે ડેટાબેઝ બનાવવાનો છે ને પ્રોડક્ટની બધી ઇમેજીસ મૂકવાની છે તો ઇમેજીસ ક્યાંથી લેશો, એ બધું ડોક્યુમેન્ટેશન આખું બનાવવાનું છે અને એ ભેગું કરવાનું છે. મે બી કે યુઝરનું કોઈ પેમ્પલેટ હોય, એનું કોઈ બ્રોશર હોય, એમાંથી તમારે ઇમેજીસ લેવાની હોય તો એ બધું ગેધરિંગ છે એ અહીંયા રિક્વાયરમેન્ટમાં કરવાનું છે. ઓકે, નાવ સેકન્ડ વન સિસ્ટમ ડિઝાઇન. હવે રિક્વાયરમેન્ટ ગેધર કમ્પ્લીટલી થઈ જાય પછી જ નેક્સ્ટ ફેઝમાં જવાનું છે અને એ નેક્સ્ટ ફેઝની અંદર આખા સિસ્ટમ ડેવલપમેન્ટની ડિઝાઇન કરવાની છે. સિસ્ટમ ડિઝાઇન દેટ મીન્સ ધ રિક્વાયરમેન્ટ સ્પેસિફિકેશન્સ ફ્રોમ ફર્સ્ટ ફેઝ આર સ્ટડીડ ઇન ધીસ ફેઝ એન્ડ ધ સિસ્ટમ ડિઝાઇન ઇઝ પ્રિપેર્ડ. રિક્વાયરમેન્ટ ભેગી થઈ ગઈ પછી જ નેક્સ્ટ ફેઝ ચાલુ થશે. ધીસ ડિઝાઇન હેલ્પ ઇન સ્પેસિફાઇંગ હાર્ડવેર એન્ડ સિસ્ટમ રિક્વાયરમેન્ટ એન્ડ હેલ્પ ઇન ડિફાઇનિંગ ધ ઓવરઓલ સિસ્ટમ આર્કિટેક્ચર. આખી રીતે સિસ્ટમ કઈ રીતે વર્ક કરશે એનું આર્કિટેક્ચર બધું જોવાનું છે. કયા હાર્ડવેરની રિક્વાયરમેન્ટ છે, કયા સોફ્ટવેરની રિક્વાયરમેન્ટ થશે એ બધું અહીંયા ડિઝાઇન થશે. ઓકે, તો એ સેકન્ડ ફેઝની અંદર. પછી બધું ડિઝાઇન થઈ ગયું, બધું ગેધર થઈ ગયું છે, ફાઇનલ ડિઝાઇન મળી ગઈ છે, તો એના ઉપરથી આપણે એને ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. દેટ ઇઝ ઇમ્પ્લિમેન્ટેશન ફોર્મ વિથ ઇનપુટ ફ્રોમ ધ સિસ્ટમ ડિઝાઇન. ધ સિસ્ટમ ઇઝ ફર્સ્ટ ડેવલપ્ડ ઇન સ્મોલ પ્રોગ્રામ કોલ્ડ યુનિટ્સ વિચ આર ઇન્ટિગ્રેટેડ ઇન ધ નેક્સ્ટ ફેઝ. ઇચ યુનિટ ઇઝ ડેવલપ્ડ એન્ડ ટેસ્ટેડ ફોર ઇટ્સ ફંક્શનાલિટી વિચ ઇઝ રિફર્ડ ટુ એઝ અ યુનિટ ટેસ્ટ. ઇમ્પ્લિમેન્ટેશનની અંદર શું કરવાનું છે, ડિઝાઇન થઈ ગયા પછી ઇમ્પ્લિમેન્ટેશન ઇઝ જસ્ટ લાઇક અ કોડિંગ. કોડ કરવાનો છે, એ કોડનું તમારે ડિઝાઇન કરવાનું છે, એનું કોડ એમાં ફંક્શન મૂકવાના છે, ફંક્શન કરીને એને રન કરવાનું છે, અને બે એક એક પેજનું કોડ કરવાનું છે, એક એક ફંક્શનાલિટીનું કોડ કરવાનું છે. એટલે લોગિન એક આપણી ફંક્શનાલિટી છે તો લોગિનનું આખું પેજ બનાવો છો, કેટેગરી આપણી ફંક્શનાલિટી છે તો આખી કેટેગરીનું પેજ બનાવો છો, એને રન કરીને ચેક કરો છો કે એ રન થાય છે કે નહીં. હવે બે વસ્તુ રન થઈ જાય છે પછી એને આપણે ઇન્ટિગ્રેટ કરશું બે પેજને, તો અને એ પેજ ઇન્ડિવિજ્યુઅલ રન થઈ જાય છે એ આપણે ચેક કરશું, દેટ ઇઝ કોલ્ડ યુનિટ ટેસ્ટિંગ. અને એને ઇન્ટિગ્રેટ કરીને પણ રન થઈ જાય છે તો દેટ ઇઝ ઇન્ટિગ્રેશન ટેસ્ટિંગ. દેટ આર ઓલ્સો ડન ઇન ધીસ. દેટ મીન્સ કે આપણે જે ટેસ્ટિંગ અને એસડીએલસી જે કરીએ છીએ એ જ વસ્તુ અહીંયા આપી છે. ફેઝિસ અલગ અલગ આપ્યા છે, ફેઝિસના નામ જુદા આપ્યા છે. ઓકે, તો એ અહીંયા ઇમ્પ્લિમેન્ટેશન. હવે ડિઝાઇન કમ્પ્લીટ ન થઈ જાય ત્યાં સુધી તમારે કોડિંગ કરવાનું જ નથી.
ओके दैट इज द मेन अप्रोच ऑफ दिस वॉटरफॉल मॉडल के होल डिजाइन आखी थी जाए पछी ज कोडिंग स्टार्ट करवानू छे ए पहला कोडिंग स्टार्ट करवानू नथी ओके नाउ नेक्स्ट वन अवर थर्ड फेज फोर्थ फेज इंटीग्रेशन एंड टेस्टिंग बधा ज यूनिट डेवलप थी गया है पछी बधानू एक ही साथ इंटीग्रेशन पहला तमे एक करीने बेनू इंटीग्रेशन पछी त्रणनू इंटीग्रेशन हवे बधा इंडिविजुअल एक ही साथ रन थी जाए पछी एनू टेस्टिंग ए साथे करवानू छे All the units developed in the implementation phase are integrated into a system after testing of each unit. દરેક યુનિટને ટેસ્ટ કર્યા પછી જ તમારે ઇમ્પ્લિમેન્ટેશન ઇન્ટિગ્રેટ કરવાનું છે હોલ સિસ્ટમ એટલે હોલ ક્લાયન્ટ સાઇડ આખી ડેવલપ થઈ જાય પછી જ એને ઇમ્પ્લિમેન્ટ કરવાનું પોસ્ટ ઇન્ટિગ્રેશન એન્ટાયર સિસ્ટમ ઇઝ ટેસ્ટેડ ફોર એની ફોલ્ટ એન્ડ ફેલિયર પછી એને બધાનું ઇન્ટિગ્રેશન પાછળથી કરી અને એમાં કંઈ ફોલ્ટ કે એરર આવે છે એ ફાઇન કરવાનું છે Then deployment of system. Once the functional and non-functional testing is done, બધી જ ટાઈપના ટેસ્ટિંગ થઈ ગયા પછી the product is deployed to the customer environment or released into the market. એ માર્કેટમાં રિલીઝ થાય છે કસ્ટમર જેને જેના માટે તમે પ્રોજેક્ટ ડેવલપ કરતા હતા એ જ વસ્તુ અહીંયા યુઝ થશે અને આખા એન્વાયરમેન્ટમાં માર્કેટમાં એને મૂકવામાં આવશે અને યુઝરને હેન્ડ ઓવર કરી દેવામાં આવશે Next one is maintenance. There are some issues which come up in the client environment. હવે ક્લાયન્ટને તમે ઇમ્પ્લિમેન્ટ કર્યું છે એને એના એન્વાયરમેન્ટના એના ઓફિસમાં એના કંપનીમાં તમે આખો પ્રોજેક્ટ છે એ ઇન્સ્ટોલ કરી દીધો છે હવે એમાં કાંઈ પણ ઇશ્યુઝ આવશે તો એ ઇશ્યુઝને સોલ્વ કરવાનું રિસ્પોન્સિબિલિટી છે એ તમારી જોવાની છે તો દેટ ઇઝ ધ મેન્ટેનન્સ To fix those issues, patches are released. એના ઇશ્યુઝ કાંઈ થાય તો તમારે એના અપડેટ્સ છે પેચીસ આર અપડેટ્સ અપડેટ્સ તમારે રિલીઝ કરવાના છે ઓલ્સો ટુ એનહેન્સ ધ પ્રોડક્ટ સમ બેટર વર્ઝન આર રિલીઝ વર્ઝન કાં પછી એનું અપડેટ કરી દો અથવા તો એ ફંક્શનાલિટી અપડેટ કરી દો એ રીતે કોઈ પણ રીતે તમે ફંક્શન્સ છે મેન્ટેન કરી શકો મેન્ટેનન્સ ઇઝ ડન ટુ ડિલિવર ધીસ ચેન્જીસ ઇન ધ કસ્ટમર એન્વાયરમેન્ટ એ કસ્ટમરનું જે એન્વાયરમેન્ટ છે એની ઓફિસ છે ત્યાં જ એ ડેલી મેન્ટેનન્સ છે એ કરવાનું થશે અથવા તો તમે તમારા સર્વરમાં ચેન્જીસ કરી અને એને અપલોડ કરી અને એને કેરી ફોરવર્ડ કરી અને એનું એન્વાયરમેન્ટમાં તમે એને ઇન્સ્ટોલ કરાવી શકો દેટ કેન ઓલ્સો પોસિબલ ઓકે તો દેટ વિલ બી ધ લાસ્ટ સ્ટેજ ઓફ ધીસ વોટરફોલ મોડલ મેન્ટેનન્સ ઓકે ઇફ દેર ઇઝ એની ફોલ્ટ ઓર ફેલિયર ઇઝ દેર સો યુ હેવ ટુ ગો ટુ ધ ફર્સ્ટ વન એમાં વચ્ચેથી ક્યાંયથી તમે જઈ ના શકો પહેલાં જ તમારે આખી રિક્વાયરમેન્ટ ગેધર કરવાની અગેન પાછું એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું ટેસ્ટિંગ કરવાનું અને પછી જ એ વર્કઆઉટ થશે ઓકે તો દેટ ઇઝ અ મેન્ટેનન્સ નેક્સ્ટ વન દેટ ઇઝ વેર ટુ યુઝ વોટરફોલ મોડલ તમારે યુઝ ક્યાં કરશો ઓકે ક્યારે ક્યારે કેવી કેવી રિક્વાયરમેન્ટ હોય ત્યારે વોટરફોલ મોડલ યુઝ કરવાનું રિક્વાયરમેન્ટ આર વેરી ડોક્યુમેન્ટેડ ક્લિયર એન્ડ ફિક્સ બહુ જ ફિક્સ છે કે આવા જ ડોક્યુમેન્ટ બનાવવાનું છે અને આવું સ્પેસિફિકેશન છે એમાં ક્યારેય ચેન્જીસ નહીં આવે તો જ આ વોટરફોલ મળે કારણ કે જો ચેન્જીસ આવશે તો તમે એનો યુઝ નહીં કરી શકો ઓકે પ્રોડક્ટ ડેફિનેશન ઇઝ સ્ટેબલ ડેફિનેશનમાં કોઈ ચેન્જ ન આવવો જોઈએ વારે વારે ચેન્જ આવે યુઝર કાલ સવારે આવીને કે નહીં આના ઉપર નહીં આ ટાઈપનું બનાવવાનું છે તો એ વસ્તુ પોસિબલ ન બને તો જ તમે વોટરફોલ મોડલથી ઇમ્પ્લિમેન્ટેશન સ્ટાર્ટ કરો ટેકનોલોજી ઇઝ અન્ડરસ્ટુડ એન્ડ ઇઝ નોટ ડાયનેમિક ટેકનોલોજી છે એ પ્રોપર હોય અને એ ડાયનેમિક નથી યુઝ ચેન્જ થાય એવી નથી કોઈ પણ ટેકનોલોજી કે એના અપડેટ્સ આવવાના નથી એવી ટાઈપની ટેકનોલોજી જ એમાં યુઝ કરવાની દેર આર નો એમ્બિશિયસ રિક્વાયરમેન્ટ બહુ હાઈફાઈ એમ્બિશિયસ મહત્વાકાંક્ષી રિક્વાયરમેન્ટ હોય બહુ હાઈફાઈ ફંક્શનાલિટી કોમ્પ્લેક્સ ફંક્શનાલિટી હોય કોમ્પ્લેક્સ ફંક્શનાલિટી હોય તો તમે એને ડેવલપ કરવામાં કાંઈક એરર આવવાની જ છે જો એરર આવશે તો તમારે અગેઇન વચ્ચેથી ક્યાંયથી બેક નથી જવાતું તમારે આખું કમ્પ્લીટ કરીને ફરીથી પાછું અપ તરફ જવું પડે દેટ્સ વાય કે અહીંયા કોમ્પ્લિકેટેડ રિક્વાયરમેન્ટ હોય ફંક્શનાલિટી હોય તો વોટરફોલ મોડલ યુઝ નહીં કરવાનું એમ્પલ રિસોર્સિસ વિથ રિક્વાયર્ડ એક્સપર્ટાઇઝ એન્ડ અવેલેબલ આર અવેલેબલ ટુ સપોર્ટ ધ પ્રોડક્ટ ઓકે રિસોર્સિસ જે છે એ બેઝિક રિસોર્સિસ છે જે રિક્વાયરમેન્ટ હોય એના એક્સપર્ટાઇઝ જે હોય તો અને તમારી પાસે અવેલેબલ હોય તો એ વસ્તુ કરવાની અને પ્રોડક્ટ અવેલેબલ હોય તો યુ કેન ડૂ ઇટ ઓકે અધરવાઇઝ તમારે એ વસ્તુ લેવાની નથી એન્ડ પ્રોજેક્ટ શોર્ટ હોવો જોઈએ બહુ લેન્ધી પ્રોજેક્ટ હોય તો પણ વોટરફોલ લેન્ધી પ્રોજેક્ટમાં કોમ્પ્લેક્સિટી વધારે હોય તમે એને પ્રોપરલી એક્ઝિક્યુટ ના કરી શકો તો તમે બેક નથી જઈ શકતા એરર છે સોલ્વ નથી કરી શકતા બેક જઈને તો દેટ્સ વાય
એ શોર્ટ પ્રોજેક્ટ છે, એ લોંગ પ્રોજેક્ટ છે, એ કમ્પ્લીટ થવાના ચાન્સીસ બહુ રેર કેસમાં આવે, એ પછી ફેલ થવાના ચાન્સીસ વધારે આવે. એટલે શોર્ટ પ્રોજેક્ટ હોય ત્યારે જ તમારે એ યુઝ કરવાનું છે. ઓકે, ધેન નેક્સ્ટ વન, એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ. ફર્સ્ટ વન, એડવાન્ટેજીસ ઓફ વોટરફોલ મોડલ, સિમ્પલ એન્ડ ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ ધ યુઝ. કારણ કે એના ફેઝીસ ક્લિયર છે અને સિમ્પલ છે, ત્યારે જ તમારે યુઝ કરવાનો છે. એટલે એડવાન્ટેજીસ એનો ઈ છે, કોમ્પ્લેક્સિટી કંઈ આવવાની નથી, દેટ વાય સિમ્પલ, ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ, ઇઝી ટુ મેનેજ ડ્યુ ટુ ધ રિજિડિટી ઓફ ધ મોડેલ. ઇચ ફેઝ હેઝ સ્પેસિફિક ડિલિવરેબલ્સ એન્ડ રિવ્યૂઝ પ્રોસેસીસ. આમાં એક રિજિડિટી છે કે પહેલું ફેઝ કમ્પ્લીટ થઈ જાય પછી જ નેક્સ્ટ ફેઝમાં જવાનું છે, એટલે એને મેનેજ કરવું ઇઝી થાય. કારણ કે પહેલાં ફેઝમાં જ તમારે કોન્સન્ટ્રેટ કરવાનું છે, નેક્સ્ટ ફેઝમાં પછી જ કરવાનું થશે. દેટ્સ વાય એમાં રિજિડિટી કાંઈ આવવાની જ નથી. અને દરેક ફેઝના પોતપોતાના આઉટકમ્સ છે, આઉટપુટ્સ છે, અને એ આઉટપુટ શું છે એ આપણને ફિક્સ છે. એ આઉટપુટ સ્પેસિફાઈ અચીવ થઈ જાય પછી જ આપણે નેક્સ્ટ ફેઝમાં જવાનું છે, અને એનો રિવ્યૂઝ પણ જોઈને જ પછી જ આગળ જવાનું છે. દેટ્સ વાય કે આમાં તમારી વોટરફોલ મોડલથી પછીના ફેઝમાં, આગળના ફેઝના લીધે કાંઈ પણ એરર આવવાના ચાન્સીસ બહુ ઓછા. ફેઝીસ આર પ્રોસેસ્ડ એન્ડ કમ્પ્લીટેડ મન્થ્સ એટ અ ટાઈમ. દરેક ફેઝ છે એક વખત પ્રોસેસ થવાને જ છે. પછી ભલે કદાચ તમારે સેકન્ડ પાછું રૂટીનમાં ફર્સ્ટથી પાછું સેકન્ડમાં જવાનું હોય તો એ સેકન્ડ ટાઈમ રન થશે, પણ એક વખત તો દરેક ફેઝ છે એ પ્રોસેસ થવાના જ છે. વર્ક્સ વેલ ફોર સ્મોલ પ્રોજેક્ટ વેર રિક્વાયરમેન્ટ આર વેરી વેલ અન્ડરસ્ટુડ. નાના પ્રોજેક્ટમાં બહુ સરસ રીતે વર્ક થશે અને એ પ્રોજેક્ટ બહુ જલ્દીથી અને સક્સેસફુલી રન પણ થઈ જશે. પણ જ્યારે વર્ક છે, રિક્વાયરમેન્ટ છે એ બહુ બધી હોય અને એ રિક્વાયરમેન્ટમાં ચેન્જીસ થાય અને તમારે એને ફરીથી પાછું પહેલેથી કેરી ફોરવર્ડ કરવાનું થાય, તો એ વસ્તુ છે એ પોસિબલ ત્યારે ન બને. પણ જ્યારે પ્રોજેક્ટ સ્મોલ હશે તો ઇટ્સ એડવાન્ટેજીસ ટુ યુઝ ધીસ વોટરફોલ મોડેલ. ક્લિયરલી ડિફાઇન્ડ સ્ટેજીસ, દરેક સ્ટેજ છે ક્લિયરલી ડિફાઇન કરેલા જ છે. આપણે જે 6 સ્ટેજ જોયા એ પ્રોપરલી ડિફાઇન કરેલા છે, એટલે દરેક સ્ટેજમાં તમે પ્રોપરલી આઉટપુટ જનરેટ કરી શકશો. વેલ અન્ડરસ્ટુડ માઇલસ્ટોન આઉટપુટ્સ, દરેક ફેઝનો આઉટપુટ શું હોવો જોઈએ, અચીવમેન્ટ શું હોવું જોઈએ એ પહેલેથી ખબર જ હોય છે વોટરફોલ, ત્યારે જ આપણે વોટરફોલ મોડલને યુઝ કરીએ છીએ. તો દેટ ઇઝ કે આપણને ખબર જ છે કે શું આઉટપુટ જનરેટ થશે, દેટ્સ વાય ઇટ ઇઝ અન્ડરસ્ટુડ અને વેરી વેલ ડન. ઇઝી ટુ અરેન્જ ટાસ્ક, ટાસ્ક અરેન્જ કરવું પણ ઇઝી થઈ જશે. કારણ કે સ્ટેજ ક્લિયર છે, રિક્વાયરમેન્ટ ક્લિયર છે, એટલે તમારે શું નેક્સ્ટ કરવાનું છે તરત જ ખબર પડી જશે. પ્રોસેસ એન્ડ રિઝલ્ટ્સ આર વેલ ડોક્યુમેન્ટેડ, એ આખું ડોક્યુમેન્ટેડ ફોર્મ જ આપેલું છે કે રિક્વાયરમેન્ટ ફેઝમાં કયા કયા ફંક્શન્સ લેવાના છે, કયા કયા સ્પેસિફિકેશન્સ, એ પહેલાં ફેઝમાં જ બધું ડોક્યુમેન્ટ કરેલું જ છે. દેટ્સ વાય કે નેક્સ્ટ ફેઝમાં તમને કોઈ પ્રોબ્લેમ આવે નહીં. નાવ ડિસએડવાન્ટેજીસ, નો વર્કિંગ સોફ્ટવેર ઇઝ પ્રોડ્યુસ્ડ અન્ટિલ લેટ ડ્યુરિંગ ધ લાઈફ સાયકલ. ઓકે, જ્યાં સુધી તમારું લાઈફ સાયકલ છે એ એક પછી એક લેટ થતું જાય, પહેલું જ પ્રોસેસ બહુ બધો ટાઈમ લઈ લે, રાઈટ, તો તમારે ઇન ટાઈમ અવર્સમાં કમ્પ્લીટ કરવાનું છે, તો એ પ્રોસેસ જ કમ્પ્લીટ નથી થઈ શકતી, તો તમે આ મોડેલથી વર્કઆઉટ ના કરી શકો. ઓકે, હાઈ અમાઉન્ટ ઓફ રિસ્ક એન્ડ અનસર્ટેનિટી, કોમ્પ્લેક્સ સ્મોલ છે, પ્રોજેક્ટ આખો કમ્પ્લીટ થઈ જશે સક્સેસફુલી, એની અનસર્ટેનિટી વધારે, કમ્પ્લીટ થવાના ચાન્સીસ છે એ, અને એ કમ્પ્લીટ ન થવાના ચાન્સીસ બે 50-50% જ રહે. કારણ કે વચ્ચે ક્યાંય પણ એરર આવશે તો એક પ્રોજેક્ટ ત્યાં જ અટકી જશે અને ઓન ટાઈમ કમ્પ્લીટ નહીં થઈ શકે. દેટ ઇઝ ધ બિગેસ્ટ ડિસએડવાન્ટેજીસ. નોટ અ ગુડ મોડેલ ફોર કોમ્પ્લેક્સ એન્ડ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોજેક્ટ. કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લિકેટેડ ફંક્શન્સ છે, બહુ લેન્ધી છે, તો ત્યારે આ પ્રોજેક્ટ અને ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ હોય, ઉપ્સના કન્સેપ્ટ એકબીજા ઉપર ડિપેન્ડન્ટ હોય કોઈ ફંક્શનાલિટી, તો ત્યારે કોમ્પ્લેક્સિટી વધી જ જવાની છે, તો ત્યારે તમારે એરર આવવાના ચાન્સીસ પણ વધારે છે. તો ત્યાં વોટરફોલ મોડેલ યુઝ કરવું છે એ એડવાન્ટેજ નથી. પુઅર મોડેલ ફોર લોંગ એન્ડ ઓન ગોઈંગ પ્રોજેક્ટ, વર્કિંગ અત્યારે ચાલુ હોય પ્રોજેક્ટ અને એમાં તમારે કાંઈ ચેન્જીસ કરવાના હોય અને એમાં કાંઈ અપડેટ્સ આપવાનું હોય, તો ત્યારે આ પ્રોજેક્ટની જરૂર નથી, ત્યારે આ પ્રોસેસની જરૂર નથી, ત્યારે વોટરફોલ મોડેલ યુઝ ન કરી શકાય. ત્યારે એના માટે આપણી પાસે બીજા પ્રોસેસ મોડેલ છે એનો યુઝ થાય, રાઈટ. અને બહુ લાંબો પ્રોજેક્ટ હોય તો આપણે નથી જ કરવાનું, રાઈટ. નોટ સ્યુટેબલ ફોર ધસ પ્રોજેક્ટ વેર રિક્વાયરમેન્ટ આર એટ અ મોડરેટ ટુ હાઈ રિસ્ક ઓફ ચેન્જિંગ,
એવો પ્રોજેક્ટ હોય કે જ્યાં ખબર છે કે યુઝર એવો એવો છે કે જે ક્યારેય પણ એમાં ચેન્જીસ લઈને આવશે કે હવે આમાં આ નહીં, આ બોક્સમાં આવી ડિઝાઇન નહીં, આવી ડિઝાઇન મૂકી દો, પ્રોડક્ટ આ નહીં, હવે આ પ્રોડક્ટ મૂકી દો. જો આવા ચેન્જીસ આવવાના ચાન્સીસ બહુ હોય ત્યારે આ મોડેલ યુઝ કરવું નહીં. સો રિસ્ક એન્ડ અનસર્ટેનિટી ઇઝ હાઈ વિથ ધ પ્રોસેસ મોડેલ. તો પછી આ મોડેલમાં રિસ્ક અને રિસ્ક એટલા માટે કે પ્રોજેક્ટ ફેલ જાય, અને અનસર્ટેનિટી એટલે ગમે ત્યારે એ ફેલ થઈ શકે એવી પોસિબિલિટી હોય, રાઈટ? કદાચ સક્સેસફુલ રન થઈ જાય તો ગમે ત્યારે ફેલ થવાના ચાન્સીસ પણ ઘણા, અને એ મેન્ટેન પણ ન થઈ શકે એવા પણ પોસિબિલિટીઝ. ધેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ અનસર્ટેનિટી. ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ મેઝર પ્રોસેસ વિધિન સ્ટેજ. સ્ટેજીસ જે વર્ક થાય છે, જે આપણે ફેઝીસ આપેલા છે, એ ફેઝમાં તમારે પ્રોગ્રેસ શું થયું છે, એ પ્રોગ્રેસ ફેઝ કરું કેટલી પ્રોગ્રેસ થઈ છે, યુ કેન નોટ ફાઇન્ડ વિથ ધીસ વોટરફોલ મોડેલ. ડ્યુરિંગ ધીસ વોટરફોલ ઓર લાઈફ સાયકલ, વોટરફોલ લાઈફ સાયકલમાં આ વસ્તુ તમે ફાઇન્ડ આઉટ ના કરી શકો. કેન નોટ એકોમોડેટ ચેન્જિંગ રિક્વાયરમેન્ટ. ચેન્જીસ છે એ તમે ફૂલફિલ ન કરાવી શકો, યુઝરની ચેન્જીસ પણ ફૂલફિલ ન કરાવી શકો. એટલે જ આપણે જ્યારે રિક્વાયરમેન્ટ ફિક્સ હોય તો જ આપણે વોટરફોલ મોડલનો સ્ટાર્ટ કરીએ છીએ. એડજસ્ટિંગ સ્કોપ ડ્યુરિંગ ધ લાઈફ સાયકલ કેન એન્ડ અ પ્રોજેક્ટ. ઓકે, એટ ધ એન્ડ ઓફ તમે એડજસ્ટ કરી શકો, પણ આ દરેક ફેઝમાં કમ્પ્લીટ સ્કોપ પૂરો થાય પછી જ નેક્સ્ટ ફેઝ થાય છે, એટલે એમાં તમે એડજસ્ટમેન્ટ પણ કરી ન શકો. જે ડોક્યુમેન્ટેડ રિક્વાયરમેન્ટ છે એ કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી તમે આગળ ન કરી શકો. નહીંતર ઘણી વખત આપણે એવું કરીએ કે હાલો આટલું છે ને, તો એમાં આટલું વર્ક કમ્પ્લીટ થઈ ગયું છે, બે ત્રણ ફંક્શનાલિટી વર્ક થઈ ગયા છે, તો તમે નેક્સ્ટ ફેઝમાં જઈ શકો છો. ના, એ વસ્તુ વોટરફોલ મોડલમાં ન થઈ શકે. એટલે એડજસ્ટ એવું કાંઈ ન થાય કે આપણે ઓન ટાઈમ કમ્પ્લીટ કરવું છે તો આપણે એને 5 દિવસનો ટાઈમ આપવો છે તો 3 દિવસમાં કમ્પ્લીટ થઈ જાય છે, તો બીજા 2 દિવસ આપણે બીજા માટે યુઝ કરી શકીએ છીએ, તો એ વસ્તુ અહીંયા ન થાય. તમે જે પહેલેથી ફિક્સ કર્યું છે એ જ સિક્વન્સમાં અને એ જ પ્રોસેસમાં જવાનું છે, એટલે આ એનો મોસ્ટ ડિસએડવાન્ટેજીસ થાય. ઓકે, દેટ્સ ઇટ. ધીસ વન ઇઝ ધ વોટરફોલ મોડલ, દેરી વેરી લો લેવલ એન્ડ વેરી ફર્સ્ટ ઇન્ટ્રોડ્યુસ્ડ પ્રોસેસ મોડલ બાય સોફ્ટવેર ડેવલપમેન્ટ. ઓકે, ઇન નેક્સ્ટ લેક્ચર વી વિલ કન્ટિન્યુ વિથ નેક્સ્ટ મોડેલ, નેક્સ્ટ સિક્વન્શિયલ મોડેલ. ટિલ ધેટ થેન્ક યુ વેરી મચ એન્ડ સે સ્ટે એટ હોમ.